હેલો સ્ટુડન્ટ્સ, આજે આપણે આઈટી ફોર બિઝનેસીસની અંદર બીબીએનું જે આપણું સબ્જેક્ટ છે એ લાસ્ટ ટોપિક જોવાના છીએ, ક્વેરીઝ એન્ડ ધ ફોર્મ. સી લાસ્ટ લેક્ચર્સની અંદર આપણે ટેબલ સમજ્યા હતા. મેઇન વસ્તુ ટેબલમાં શું થાય, ડેટા સ્ટોર થાય. પણ હવે આપણે ટેબલમાંથી ડેટા જનરેટ કરી રિપોર્ટ્સ બનાવવા છે, તો આપણે એના માટે શું યુઝ કરવું પડે, ક્વેરીઝ ફાયર કરવી પડે. તો પહેલાં સમજી લઈએ ક્વેરીઝ શું છે. The query like a simple question. Queries are actually simple questions that we ask to find the specific information from the database. Say for example, તમારી પાસે સ્ટુડન્ટ ડેટાબેઝ છે અને તમે એવું કહો કે મારે 10th સ્ટાન્ડર્ડના સ્ટુડન્ટનું લિસ્ટ જોઈએ છે, તો આને શું કહેવાય, ક્વેરી. જે ક્વેશ્ચન્સ પૂછવામાં જેની અગેન્સ્ટમાં તમે ડેટાબેઝ આન્સર આપે આને કહીએ ક્વેરી. It displays the specific record from the table that meet the certain criteria. તો ડિસ્પ્લે ધ સ્પેસિફિક રેકોર્ડ ફ્રોમ ધ ટેબલ ધેટ મીટ ધ સર્ટેન ક્રાઇટેરિયા. સર્ટેન ક્રાઇટેરિયા આપણે શું ક્રાઇટેરિયા સેટ કર્યો અહીંયા, 10th. તો કે 10માની અંદર જે સ્ટુડન્ટ 10thમાં અત્યારે છે એમનો જ ડેટા જોઈતો. સર્ટેન ક્રાઇટેરિયા શું છે આપણા માટે, 10th સ્ટાન્ડર્ડ. ઇટ યુઝ ટુ ડિસ્પ્લે ધ ઇન્ફોર્મેશન ફ્રોમ ધ રેસિડન્ટ ઇન અ વન ઓર મોર ટેબલ. યસ, અહીં બની શકે કે એક કરતાં વધારે ટેબલમાં ડેટા જે રિસાઇડ કરેલો છે, સ્ટોર થયેલો છે, એ પણ તમે જનરેટ કરશો. એવું જોયું નથી કે ક્વેરી ખાલી એક જ ટેબલ માટે હોય, એક કરતાં વધારે ટેબલ માટે પણ ક્વેરી બની શકે. ઇટ અલાવ યુઝર ટુ સર્ચ એન્ડ કલેક્ટ ધ ઇન્ફોર્મેશન ફ્રોમ ધ ટેબલ. તો મેઇન પર્પઝ શું છે, ડેટાને સર્ચ કરવાનો ને કલેક્ટ કરવાનો. વેરી યુઝફુલ ફોર ધ એનાલાઇઝિંગ ધ ઇન્ફોર્મેશન સ્ટોર ઇન અ ટેબલ. તો મેઇન પર્પઝ શું છે, ડેટાને એનાલાઇઝ કરવા માટે. It permits user to insert, view, delete and calculate the record and fill from the various tables. અહીં આપણે ડેટા ઇન્સર્ટ કરી શકીએ, નવા ટેબલ્સ, નવા રેકોર્ડ એડ કરી શકીએ, જૂના રેકોર્ડ્સને જોઈ શકીએ, ડિલીટ કરી શકીએ, ઘણું બધું વર્ક કરી શકીએ. When numbers of record in the table increase, it becomes difficult for the user to pick from the specific record from that table. તો જેમ જેમ રેકોર્ડની સાઇઝ વધવાનું સ્ટાર્ટ થાય ને, એવી રીતે ધીમે ધીમે આ ક્વેરી રન કરવી ટફ થતી જાય. કેમ, હવે ફોર એક્ઝામ્પલ હું તમને એમ કહું કે ભાઈ તમારી પાસે 1000 સ્ટુડન્ટ્સ છે, એમાંથી એક લિસ્ટ બનાવો, તો ચાલો આમ લાગે ઓકે ચાલો થઈ જશે. તો હું કહું કે ઓકે ચાલો 1000 નહીં 10,000 સ્ટુડન્ટ્સ છે, તો એમાંથી લિસ્ટ બનાવવું તમારા માટે વધારે અને વધારે કોમ્પ્લેક્સ બનતું જાય. તો જેમ ક્વેરી વધે, જેમ રેકોર્ડ્સ વધે એમ ક્વેરી કોમ્પ્લેક્સ થતી જાય. હવે આપણે અહીંયા જોવાની છે અલગ અલગ ટાઈપની ક્વેરી. કેટલી ટાઈપની ક્વેરી છે કે ફર્સ્ટ જે ક્વેરી છે એને કહેવાય સિલેક્ટ ક્વેરી. A select query is a type of the database object. It shows the information from the data sheet in a data sheet view. One of the most common type of the query. It retrieves the data from the one or more table on the basis of the criteria to select which record of the table to be displayed. While designing a query, you can also choose the field to display in a query result. હવે સિલેક્ટ ક્વેરી માં તો શું છે, સિલેક્ટ નામ જ કહે છે સિલેક્ટ. સે ફોર એક્ઝામ્પલ મેં તમને એક્ઝામ હમણાં જ આપ્યું લાસ્ટ કે 10,000 સ્ટુડન્ટમાંથી મારે 10th સ્ટાન્ડર્ડના સ્ટુડન્ટનું લિસ્ટ જોઈએ છે, તો આને કહેવાય સિલેક્ટ. મને આમાંથી 10th વાળા સ્ટુડન્ટને સિલેક્ટ કરી એક અલગ ટેબલમાં બનાવી આપો. ચલો, તો સિલેક્ટ ક્વેરી શું છે, તો સિલેક્ટ ક્વેરી જ્યાં તમને સિલેક્ટેડ ક્રાઇટેરિયા બેઝ ઉપર રેકોર્ડને સિલેક્ટ કરી અને તમને આપે. પ્લસ અહીંયા તમે છે કે એવો બી ઓપ્શન હોઈ શકે, ચૂઝ વિચ ફિલ્ડ ટુ ડિસ્પ્લે. છે ફોર એમાં સ્ટુડન્ટની અંદર ટોટલ 50 ફિલ્ડ છે, પણ મારે ખાલી 10th સ્ટાન્ડર્ડના સ્ટુડન્ટનું નામ, કોન્ટેક્ટ નંબર અને કમ્યુનિકેશન એડ્રેસ જ જોઈએ છે, તો તમે ખાલી એ જ ડેટા અહીંયા ફેચ કરાવી શકશો. છે સિલેક્ટ ક્વેરી શું છે, તો કે ક્વેરી એક ક્વેશ્ચન પૂછે કે મને 10th સ્ટાન્ડર્ડનો ડેટા જોઈએ, તો એ 10th સ્ટાન્ડર્ડનો ડેટા સિલેક્ટ કરી તમને પ્રોવાઈડ કર્યો, એને શું કહેવાય, સિલેક્ટ ક્વેરી. સેકન્ડ ટાઈપની જે ક્વેરી છે એને કહેવાય એક્શન ક્વેરી. હવે એક્શન ક્વેરી જો વર્ડ શું કહે છે, એક્શન, કંઈ કરવા માટે. તો તમારે કોઈ રેકોર્ડ એડ કરવા છે, કંઈ ચેન્જ કરવું છે કે ડિલીટ કરવો છે, તો આના માટે આપણે જે ક્વેરી યુઝ કરતા એને શું કહેવાય, એક્શન ક્વેરી. તો એક્શન ક્વેરી મલ્ટિપલ રેકોર્ડ એક સાથે એડ કરી શકીએ, મલ્ટિપલ રેકોર્ડને એક સાથે ચેન્જ કરી શકીએ, મલ્ટિપલ રેકોર્ડને ડિલીટ કરી શકીએ, કે મલ્ટિપલ જે રેકોર્ડ્સ છે એને મોડિફાઈડ કરી શકીએ. ઇટ મેક ચેન્જ ઇન ડેટા ઇન અ ટેબલ. they are based on અમુક ક્રાઇટેરિયા ઉપર એ ડેટાને ચેન્જ કરે છે. તમે જે ક્રાઇટેરિયા સેટ કર્યું પ્રમાણે, સે ફોર એક્ઝામ્પલ તમે એમ કહો કે 9th સ્ટાન્ડર્ડ વાળા સ્ટુડન્ટને પ્રમોટ કરીને 10thમાં લઈ આવ્યા છે, તો એક્શન ક્વેરી શું કરે, તો 9th સ્ટાન્ડર્ડ સ્ટુડન્ટને સર્ચ કરે, એ બધાને 9thની માટે શું લખી નાખી, ત્યાં 10th સ્ટાન્ડર્ડ લખી નાખે, પણ કહેવાય ચેન્જ.
It make change or to move many record in a one operation. એક ઓપરેશન અંદર કેટલા રેકોર્ડ ને ચેન્જ કરી શકાય અને ટ્રાન્સફર કરી શકાય. It will consider the normal select query. Actually select query જ છે. આપણે શું કર્યું 10th સ્ટાન્ડર્ડના 9th સ્ટાન્ડર્ડના સ્ટુડન્ટને સિલેક્ટ કર્યા તો સિલેક્ટ ક્વેરી છે. પણ આમાં એક્સ્ટ્રા વર્ક શું કર્યું તો કે બધા જે લોકોમાં 9th સ્ટાન્ડર્ડ લખ્યું હતું બધામાં એડિટ કરીને શું લખી નાખવાનું 10th. Normal select query which gives an option to perform the duty against the specified selection or the group of a record in a database. અહીં તમે અમુક એક્સ્ટ્રા વર્ક પણ કરી શકો, ડેટા ડિલીટ કરી શકો, એડિટ કરી શકાય કે મોડિફાઈ કરી શકાય. Once the specific action is assigned like the update, delete or append, this will then define the action that will take against the selected record. તો આપણે શું કરશું એકવાર રેકોર્ડ સિલેક્ટ કરી પછી જેવી તમારે એક ટાસ્ક કરવી છે બધી કરી શકશો. It is an effective tool for making the bulk data modification against the your database. એ देखो કોઈ એક ડેટામાં કંઈ ચેન્જ કરવાનું તો બેટર છે કે તમે ટેબલ ઓપન કરીને અપડેટ કરી નાખો. પણ સે ફોર એક્ઝામ્પલ 1000 10th ના સ્ટુડન્ટ્સ છે, આ બધાને 11th માં પ્રમોટ કરવા છે તો હવે બધા સ્ટુડન્ટને સર્ચ કરવા બધામાં સ્ટાન્ડર્ડ ચેન્જ કરવું તો કેટલું કોમ્પ્લેક્સ છે. તો એના કરતાં બેટર છે કે તમે શું કરો એક્શન ક્વેરીને મોડિફાઈ કરી નાખો. હવે અહીંયા એક્શન ક્વેરીના બી ફર્ધર ટાઈપ્સ આપેલા છે. એપેન્ડન્ટ ક્વેરી, ડિલીટ ક્વેરી, અપડેટ ક્વેરી એન્ડ ધ મેક ટેબલ ક્વેરી. બધી ક્વેરી જોતા જઈએ. ફર્સ્ટ ક્વેરી છે એપેન્ડન્ટ ક્વેરી. Appended query is a one type of the action query. It add record in the query's result set to the end of the existing table. It often refers to the insert query. Appended query or the insert query શું કરે કોઈ એક નવા રેકોર્ડને એડ કરે. જ્યારે કોઈ રેકોર્ડ એડ કરવાનું હોય ને તો એ ક્વેરીને શું કહેવાય appended query or the insert query. Next is delete query. જો વર્ડ શું કહે છે delete query, કઈ વસ્તુ delete કરવા માટે. Again is a one type of the action query. It remove the row matching the criteria that you specify from the one or more table. જ્યારે એક કરતાં વધારે ટેબલમાં ક્રાઇટેરિયા સેટ થતા હોય તમારે કોઈ ડેટા ડિલીટ કરવો છે, રો ડિલીટ કરવી છે, કોઈ આખા રેકોર્ડને ડિલીટ કરવા છે તો આપણે શું યુઝ કરી શકીએ ડિલીટ ક્વેરી. The delete a set of record according to the criteria you specified. આપણે ક્રાઇટેરિયા પ્રમાણે રેકોર્ડને ડિલીટ કરી શકીશું. It is very powerful feature and the fundamental part of the relational database. Actually બહુ ઇમ્પોર્ટન્ટ અને ફંડામેન્ટલ પાર્ટ છે. એક્ઝામ્પલ તમને આપેલા છે empty the table, આખા ટેબલનો બધા ડેટા ડિલીટ કરવા છે તો આ યુઝ કરી શકાય. delete the all record with the particular field. છે તમે એવું કહો કે 10th સ્ટાન્ડર્ડ વાળા સ્ટુડન્ટ બધા પાસ થઈ ગયા એની જરૂર નથી ડિલીટ કરી નાખો તો કોઈ પર્ટિક્યુલર ફિલ્ડમાં મતલબ કે 10th સ્ટાન્ડર્ડ વાળા જેટલા હશે એ બધા રેકોર્ડને શું કરી નાખશે ડિલીટ કરી નાખશે. Delete all the record with the range of the value in a field. Say for example તમે એવું કહો કે એવા સ્ટુડન્ટ્સ કે જેમની say for example 3 feet થી લઈ અને 4 ફીટની છે મારે એ જ ડેટા ડિલીટ કરવો છે તો આવી તમે કોઈ સ્પેસિફિક ક્રાઇટેરિયા પણ સેટ કરી શકો. તો છે કોઈ રેન્જની અંદર કોઈ સ્પેસિફિક વેલ્યુ વાળા કે આખા ટેબલ ડિલીટ કરવા છે તો બધા માટે શું યુઝ કરી શકીએ ડિલીટ ક્વેરી. Update query, last again action query છે. Change a set of the record according to the criteria or the search condition you specify. અહીંયા આપણે ડેટાને શું કરવા માટે હેલ્પ કરીએ છીએ ચેન્જ કરવા માટે. The update specify the value in a table for the all record and for those record that meet the specified criteria. આપણે શું કરશું જે સ્પેસિફાઈ ક્રાઇટેરિયા છે એ પ્રમાણે આપણે એને અપડેટ કરી આપશું. તો ડિલીટ ક્વેરી ડિલીટ કરે, ઇન્સર્ટ ક્વેરી ઇન્સર્ટ કરે અને અપડેટ ક્વેરી ડેટાબેઝને make table query. The make table query create the new table. જો અહીંયા વર્ડ શું કહે છે make table, ટેબલ બનાવો તો make table query શું કરે તો કે રેકોર્ડ પ્રમાણે નવું ટેબલ બનાવી આપે. That create a record in it by complying the record from the existing table. It is a similar to the select query but result are placed in the one table. તો similar to the select query. select query જેવું જ છે. અહીંયા તમે કોઈ સ્ટુડન્ટનો ડેટા સિલેક્ટ કરીને જ આપે છે પણ એ બધા ડેટાને ક્યાં લઈ જશે એક અલગ ટેબલની અંદર લઈ જશે જેને તમે આગળ જઈને ટેબલને ઇઝીલી અન્ડરસ્ટેન્ડ કરી શકો, મેન્યુપ્યુલેટ કરી શકો કે મોડિફાઈ કરી શકો. ચાલો તો મેક ટેબલ ક્વેરી. તો આપણે અત્યાર સુધી બે ટાઈપની ક્વેરી જોઈ. તો ફર્સ્ટ ક્વેરી શું હતી સિલેક્ટ ક્વેરી.
પછી આપણે સેકન્ડ ક્વેરી કઈ જોઈએ એક્શન ક્વેરી. એક્શન ક્વેરીની અંદર આપણે અલગ અલગ પ્રકારના 4 ટાઈપ જોઈએ. નેક્સ્ટ ક્વેરી છે ને કહેવાય ક્રોસ ટેબ ક્વેરી. સમજો નામ શું કે ક્રોસ ટેબ, જ્યારે એક કરતા વધારે ટેબલમાંથી કોઈ ડેટા જનરેટ કરવાનો હોય તો આપણે શું યુઝ કરી ક્રોસ ટેબ ક્વેરી. જુઓ શું કહે છે. ક્રોસ ટેબ ક્વેરી ઇઝ અ ટાઈપ ઓફ ધ સિલેક્ટ ક્વેરી. સિલેક્ટ ક્વેરી છે બટ ઇટ મીન્સ અ ક્રોસ ટેબ્યુલર ક્વેરી, જ્યારે એક કરતા વધારે ટેબલમાંથી ડેટા ફેચ કરવાનો હોય તો આપણે શું યુઝ કરીએ ક્રોસ ટેબ્યુલર ક્વેરી. It is a process or the function that combine or the summarize data from the one or more source into the concise format for the analyzing and the reporting. It usually involves the aggregation of the data. તો જ્યારે એક કરતા વધારે ટેબલમાંથી ડેટાને કમ્બાઈન કરી કન્સાઇઝ કરી સમરાઇઝ ફોર્મેટમાં રિપ્રેઝેન્ટ કરવાનું હોય આપણે શું યુઝ કરતા હોય ક્રોસ ટેબલ ક્વેરી. નેક્સ્ટ ફાઇન્ડ ડુપ્લિકેટ ક્વેરી. આમાં શું કહે છે ફાઇન્ડ ડુપ્લિકેટ, ડુપ્લિકેટને સર્ચ કરે. જો ફાઇન્ડ ડુપ્લિકેટ ક્વેરી વિઝાર્ડ ઇઝ યુઝ ટુ ફાઇન્ડ ધ ડુપ્લિકેટ એન્ટ્રી ઇન અ ફિલ્ડ ઇન અ ટેબલ. કોઈ એક ટેબલમાં એકને એક નામ 2 વખત રેકોર્ડ થઈ ગયું, એકને એક સ્ટુડન્ટ 2 વખત રેકોર્ડ થઈ ગયું, એકને એક કસ્ટમર 2 વખત રેકોર્ડ થઈ ગયા તો આ કેસમાં આપણે યુઝ કરી શકીએ. ઇટ ઇઝ ધ ઇઝીએસ્ટ વે ટુ ફાઇન્ડ ધ ડુપ્લિકેટ રેકોર્ડ. ડુપ્લિકેટ રેકોર્ડને ફાઇન્ડ કરવા માટે બધાથી ઇઝીએસ્ટ જે વે છે એ અહીંયા સેટ કરી શકાય. નેક્સ્ટ જે ક્વેરી છે એને કહેવાય પેરામીટર ક્વેરી. પેરામીટર ક્વેરી જોવો શું છે. ધ પેરામીટર ઇઝ અ ફ્લેક્સિબલ ક્વેરી ધેટ પ્રમોટ ધ ડેટાબેઝ યુઝર ફોર ધ એડિશનલ ક્રાઇટેરિયા. When the query is run, the text appear as promote to the user ask for the input. હવે say for example તમે એવું કહો છો કોઈ એવી ક્વેરી બનાવો. હવે છે આપણા એક એક્ઝામ્પલ સમજો કે આપણી પાસે એક સ્ટુડન્ટ ડેટાબેઝ છે જેની અંદર આપણી સ્ટુડન્ટ ડેટાબેઝની અંદર ગુજરાતના બધા જ સિટીના સ્ટુડન્ટ્સ છે. હવે તમારે કોઈ એવો ડેટાબેઝ બનાવવો હોય, એવી ક્વેરી બનાવી છે સિટી, તો તમે જ્યારે સિટી ક્વેરી ઉપર રન કરો ને તરત તમને ક્વેશ્ચન પૂછે કે ભાઈ તમારે કયા સિટીના સ્ટુડન્ટનું લિસ્ટ જોઈએ છે. હવે ત્યાં તમે લખો રાજકોટ તો ઓટોમેટિક તમને રિપોર્ટ કેનો મળે રાજકોટ સ્ટુડન્ટના લિસ્ટનું. પેરામાઉન્ટ ક્વેરી કેન પ્રમોટ for the multiple criteria which separate input box and display for the each criteria. છે સમજો પેરામાઉન્ટ ક્વેરી શું છે તો કે મેં તમને કીધું એવી રીતે કે અહીંયા તમને અલગ અલગ ક્રાઇટેરિયા આપવામાં આવે. એટલે પેરામાઉન્ટ ક્વેરી બનાવતી વખતે કોઈ ક્રાઇટેરિયા સેટ ન કરવામાં આવે. પછી જ્યારે ક્વેરી રન થાય એવરી ટાઈમ જ્યારે ક્વેરી રન થાય ત્યારે તમને પૂછે કે ભાઈ તમારામાંથી શું ડેટા જોઈએ છે. યુ હેવ ટુ જસ્ટ સિલેક્ટ અને પછી એ પ્રમાણે ક્વેરી રન થઈ જાય. તો પ્રી ડિફાઇન ક્વેરી નથી, અહીંયા તમને વધુ ફ્લેક્સિબિલિટીઝ મળે છે ક્વેરીને રન કરવા. એક્ઝામ્પલ તમને આપેલું છે if you want to create the paramount query that asks the user which city if they want to use from the student table, you would like which city on the criteria line under the city column. When the query run, the access will from the user for the answer to the query. તો મેં તમને એવું સમજાવ્યું રીતે કે જેવી જ્યારે તમે ક્વેરી રન કરશો ને એટલે ઓટોમેટિક તમને એક ક્વેશ્ચન પૂછશે કે કઈ સિટીનો સ્ટુડન્ટ ડેટા જોઈએ છે. તમે કહેશો કે ભાઈ રાજકોટનો, તમે રાજકોટ ડેટા જનરેટ કરી આપશે. તમે કહેશો કે અમદાવાદ તો અમદાવાદ ડેટા જનરેટ કરી આપશે. યસ, તો ધેટ્સ ઇટ ફોર ધ ક્વેરીઝ. લાસ્ટ જે ટોપિક છે આપણા માટે છે ફોર્મ. છે સમજો ક્વેરી શું છે તો કે ડેટાબેઝમાં જે ડેટા સ્ટોર થયેલો છે એ જનરેટ કરવા માટે, રિપોર્ટ બનાવવા માટે. ફોર્મનો પર્પઝ એવો છે ડેટાબેઝની અંદર ડેટાને સ્ટોર કરવા માટે યુઝ થતો હતો. The form provide the easy way to store the required information in a database. તો easy way to store the required information database. Data store કરવાનો તમે જે યુઝ કરે છે શું કહેવાય form. It enable the user to enter, edit, view and delete data in a database. The form are designed to display the certain field and description label in a convenient format. તો આપણે ફોર્મ શું કરીએ છીએ તો એકદમ પરફેક્ટ ટેબલમાં ડેટા એન્ટર કરો ઘણી વખત ટફ બનતો હોય, કેમ કારણ કે કોલ્ડમાં હોય. પણ ફોર્મ એકદમ પરફેક્ટલી એક A4 સાઇઝને ડિઝાઇન કરેલું ફોર્મ હોય છે જેનાથી તમે ઇઝીલી ડેટા રેકોર્ડ કરી શકો. The form is one of the database object that can use to build an interface between the user and the database. Database એટલે શું તો કે ટેબલ અને યુઝર એટલે શું તો કે હ્યુમન. તો કે હ્યુમન ડાયરેક્ટ ટેબલમાં ડેટા રેકોર્ડ કરે અને કદાચ બેટર છે કેમાં ડેટા રેકોર્ડ કરે પહેલા ફોર્મની અંદર અને ફોર્મમાં ડેટા ક્યાં જતો રહે ટેબલની અંદર. બેઝિકલી ટેબલ ક્રિએટ ધ ઇન્ટરફેસ between the users and the database. ચલો ક્લિયર? યસ. નેક્સ્ટ માઇક્રોસોફ્ટ એક્સેસ પ્રોવાઇડ ધ 3 મેઇન વ્યૂ. 3 રીતે તમે ડેટા ફોર્મ ક્રિએટ કરી શકો. 3 વ્યૂ આપેલા છે. ફર્સ્ટ વ્યૂ છે ફોર્મ વ્યૂ.
કે જ્યાં તમે ડેટાને એન્ટર કરશો. ફોર્મ બનાવ્યા પછી જ્યારે ડેટા એન્ટર કરો તો આપણે કયું યુઝ કરવાનું? ફોર્મ વ્યૂ. સેકન્ડ છે લેઆઉટ વ્યૂ. ઇઝ અ ઓનલી વ્યૂ ધેટ અનેબલ યુઝર ટુ ડિઝાઇન ધ ફોર્મ. એટલે ફોર્મમાં નામ ક્યાં આવશે, કેટલી જગ્યામાં નામ લખી શકાશે, ડેટ ક્યાં આવશે, કેટલી જગ્યામાં ડેટ લખી શકાય. તો જે ડિઝાઇનિંગ પાર્ટ છે, લેઆઉટ પાર્ટ, સોરી, તો લેઆઉટ પાર્ટ ક્યાં સ્ટોર થશે? લેઆઉટ વ્યૂની અંદર. અને લાસ્ટ છે એને શું કહેવાય? ડિઝાઇન વ્યૂ. પ્રોવાઇડ ધ યુઝર અ મોર ડિટેલ એન્ડ કમ્પ્રિહેન્સિવ વ્યૂ ઓફ ધ ફોર્મ સ્ટ્રક્ચર. તમારા ફોર્મને એકદમ ડિટેલમાં ડિઝાઇન કરવું છે, એની અંદર તમારે બધા ક્રાઇટેરિયા સેટ કરવા છે, વેલિડેશન્સ મૂકવા છે. તો આ બધી વસ્તુ તમે ક્યાં સેટ કરશો? ડિઝાઇન વ્યૂ. ચલો ક્લિયર? યસ. તો ધેટ્સ ઇટ ફોર ધ ક્વેરીઝ એન્ડ ધ ફોર્મ. ચાલો ક્લિયર. તો ક્વેરીનો મતલબ એવો છે, ફરી એકવાર સમરાઇઝ કરી લે તો ક્વેરી એટલે શું કે જેના થ્રુ આપણે ક્વેશ્ચન્સ પૂછી અને ડેટા જનરેટ કરી શકીએ. જ્યારે ફોર્મ શું છે? તો એવા વે, એવા ટૂલ્સ, એવા ઓબ્જેક્ટ જેના થ્રુ તમે ટેબલ્સની અંદર ડેટાને સ્ટોર કરી શકો. ચાલો ક્લિયર. તો ધેટ્સ ઇટ ફોર ધ ક્વેરીઝ એન્ડ ધ ફોર્મ. ચાલો, થેન્ક યુ.